નમસ્કાર મિત્રો, હું છું કેયુર ચાવડા અને હું આજે લઈને આવ્યો છું તમારો મનપસંદ વિષય આંકડાશાસ્ત્ર, જેની અંદર આપણે પહેલા ચેપ્ટર સૂચકાંકમાં સ્વાધ્યાય 1.3 નો પહેલો દાખલો જોવાનો છે, જેમાં કૌટુંબિક અંદાજપત્રના કૌટુંબિક ખર્ચની શોધવાનું છે, જેનામાં આપણે ઉપયોગ કર્યો છે ભારિત સરેરાશના સૂત્રનો. સૌથી પહેલા રકમ જોઈ લઈએ. એક ઇલેક્ટ્રોનિક્સ વસ્તુના ઉત્પાદનમાં વપરાતી 6 જુદી જુદી વસ્તુઓ અંગેની માહિતી આપી દીધી છે અને તે ઉપરથી આપણે સૂચકાંક ગણવાનું કીધું છે. વસ્તુઓ આપેલી છે 6, જેમાં નામ આપેલા છે A, B, C, D, E અને F. એના અલગ અલગ ભાર આપેલા છે. વસ્તુ A માટેનો ભાર આપેલો છે 5, B માટેનો ભાર આપેલો છે 10, C માટેનો ભાર આપેલો છે 10, D માટેનો ભાર આપેલો છે 30 અને E માટેનો ભાર આપેલો છે 20, જ્યારે F માટેનો ભાર આપેલો છે 25. આપણે આ બધા ભાગનો ટોટલ 100 થતો હોય છે. ભાવ સાપેક્ષની ટકાવારી આપેલી છે. વસ્તુ A માટે 290, B માટે 315, C માટે 280, D માટે 300, E માટે 315 અને F માટે 320. અહીંયા આપણે શોધવાનું થશે I અને W, જેમાં ભાવ સાપેક્ષની ટકાવારી અને ભાર બંનેનો ગુણાકાર કરવાનો થાય છે. તો 200 ને એને કહેવાય I અને W. 290 ગુણ્યા 5 એટલે કે 1450, 315 ગુણ્યા 10 એટલે કે 3150, 280 ગુણ્યા 10 એટલે કે 2800, 300 ગુણ્યા 3 30 એટલે કે 9000, 315 ગુણ્યા 20 એટલે કે 6300, 320 ગુણ્યા 25 એટલે કે 8000. આ આપણને મળ્યો I અને W, જેનો ટોટલ થાય છે 30700. હવે અહીંયા આપણે એક સૂત્રનો ઉપયોગ કરશું છે, જે છે ભારિત સરેરાશનું સૂત્ર, જેનું સૂત્ર છે I બરાબર સિગ્મા IW છેદમાં સિગ્મા W. સિગ્મા IW, સિગ્મા એટલે કે સરવાળાની નિશાની, IW નો ટોટલ આવ્યો 30700, છેદમાં ભાર છે એ 100 હોય છે. 30700 ભાગ્યા 100 એટલે કે 307. હવે આ દાખલાની અંદર આપણને જે સૂચકાંક તો મેળવવાનો કીધો છે, પણ સાથે એનું અર્થઘટન પણ કરવાનું કીધું છે. તો આપણે જોઈ લઈએ કે સૂચકાંક મેળવ્યો આપણને 307, તોનો અર્થઘટન કઈ રીતે કરી શકાય? તો કે ઉત્પાદનમાં વપરાતી વસ્તુઓના ખર્ચમાં સમગ્ર રીતે જોવામાં આવે તો 307 માંથી હંમેશા 100 બાદ કરવાના થતા હોય છે, કારણ કે ટકાવારી હંમેશા 100 માં જ કેલ્ક્યુલેટ થતી હોય છે. એટલે 307 માઇનસ 100 એટલે કે 207% ભાવ વધારો થયો છે. આ છે આપણી ભારિત સરેરાશના સૂત્રની મદદથી કૌટુંબિક ખર્ચનો સૂચકાંક મેળવવાની રીત. આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે.